હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળ્યા વગર એકદમ ઝટપટ મકાઈના ઢોકળા, જે ખાવામાં દાળ ચોખાના ઢોકળા કરતાં પણ વધારે સોફ્ટ અને સ્પોન્જી બને છે. અહીંયા તમે જોઈ જ શકો છો કે આ ઢોકળા કેટલા સોફ્ટ છે. અત્યારે વરસાદની સિઝનમાં બજારમાં મકાઈ ખૂબ જ ફ્રેશ મળે છે, ત્યારે તમે આ ઢોકળા બનાવીને લસણની ચટણી કે ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ઢોકળાનું આપણે ખીરું બનાવીશું. એ માટે એક બાઉલમાં 200 ml વાળો 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે સવા કપ જેટલો બારીક રવો ઉમેરીશું. 1/3 કપ આપણે એમાં બેસન ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં 1 ચમચી મીઠું એડ કર્યું છે. હવે એની અંદર આપણે અડધો કપ એટલે કે 100 ગ્રામ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. અડધો કપ એટલે કે 100 ml જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. બેસન એડ કર્યો છે તો ઢોકળા આપણા ટેસ્ટી લાગવાની સાથે સાથે સોફ્ટ પણ બનશે. અને પાણી જે છે હજી પણ આમાં વધારે લાગશે, પણ અત્યારે બસ મેં એમાં અડધો કપ જ પાણી એડ કર્યું છે. પછીથી જરૂર લાગશે તો આપણે એડ કરીશું. તો હવે આ ખીરુંને ઢાંકીને આપણે 15-20 મિનિટ મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે એક નાના મિક્સર જારની અંદર 1 કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા ઉમેરીશું. 2 નંગ તીખા લીલા મરચાં આપણે કટ કરીને ઉમેરીશું. અડધા ઇંચનો આદુનો ટુકડો આપણે ઝીણો સમારીને એડ કરીશું. 8 થી 10 આપણે લસણની કળી ઉમેરીશું અને બધું જ આપણે પાણી વગર જ પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધું જ મેં અધકચરું એવું પીસી લીધું છે. એકદમ બારીક આપણે એની પેસ્ટ નથી બનાવવાની અને એકદમ વધારે ગગરું પણ નથી રાખવાનું. અધકચરું એવું પીસ્યું છે. મકાઈના દાણામાં મોઇશ્ચર હોય છે તો એનાથી જે પીસાઈ ગયું છે. હવે સ્ટીમરની આપણે એક ઢોકળાની પ્લેટ લઈ લઈશું અને સરસ આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી ઢોકળા આપણા બન્યા પછી સરળતાથી બહાર નીકળી જાય. 20 મિનિટ પછી આપણું જે ખીરું છે એ પણ એકદમ સરસ સેટ થઈ ગયું છે. જે રવો છે સરસ ફૂલી ગયો છે, પણ ખીરું એકદમ ગાઢું છે. તો હવે આપણે થોડું એમાં પાણી એડ કરીએ. તો અહીંયા મેં પોણો કપ એટલે કે 150 ml જેટલું પાણી લીધું છે. એમાંથી બસ અત્યારે અડધો કપ પાણી જ એડ કર્યું છે. બરાબર એને મિક્સ કરી લેવાનું છે. પછીથી આપણે એમાં મકાઈની પેસ્ટ પણ એડ કરીશું તો ખીરું લૂઝ થશે, એટલે પહેલેથી જ એને વધારે પતલું નથી કરી દેવાનું. તો ખીરુંની કન્સિસ્ટન્સી હવે પરફેક્ટ છે. તો હવે એની અંદર આપણે જે મકાઈની પેસ્ટ બનાવીને રાખી હતી એ ઉમેરી દઈએ. હવે આપણે ઢોકળામાં ક્રન્ચીનેસ આવે એ માટે 1/3 કપ કાચી મકાઈના દાણા એડ કરીશું. 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું. હળદર વધારે ના ઉમેરવી, બેસન અને મકાઈની પેસ્ટના લીધે જ કલર યલો આવી જશે. 1 ચમચી આપણે તેલ ઉમેરીશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તેલ ઉમેરવાથી પણ ઢોકળા આપણા સોફ્ટ બને છે, તો 1 ચમચી તેલ એમાં ચોક્કસથી એડ કરવું. તો હવે આપણું જે ખીરું છે એ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આ ખીરુંની અંદર આપણે 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું અને એની ઉપર આપણે 1 ચમચી લીંબુનો રસ નીચવી દઈએ, જેથી સોડા પણ એક્ટિવેટ થઈ જાય અને ઢોકળામાં જે મકાઈની મીઠાશ છે એ પણ બેલેન્સ થઈ જાય. તો હવે આ ખીરું જે છે આપણું ઢોકળા બનાવવા માટે રેડી છે. તો કન્સિસ્ટન્સી એની તમે જોઈ શકો છો, આ રીતની મીડિયમ થીક છે. હવે જે આપણે પ્લેટ તેલથી ગ્રીસ કરીને રાખી હતી એની અંદર આપણે અડધું ખીરું એડ કરી દઈએ. અડધું આપણે બીજી પ્લેટમાં એડ કરીશું. અહીંયા હું 2 પ્લેટમાં ઢોકળા બનાવું છું, જેથી થોડા પતલા બને. તો ખીરુંને આપણે આ રીતે ઇવનલી સ્પ્રેડ કરી દઈએ અને થોડું એના પર કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. બીજી પ્લેટને પણ મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. એમાં આપણે બાકીનું ખીરું એડ કરીને એને પણ ઇવનલી સ્પ્રેડ કરીને ઉપર લાલ મરચું આપણે સ્પ્રિંકલ કરવાનું છે. બીજા ગેસ ઉપર મેં પાણી પણ સ્ટીમરમાં ઉકાળવા માટે મૂકી દીધું છે. પાણી ઉકાળવા પહેલાં મૂકી દેવાનું છે, પછી જ આપણે ખીરુંમાં સોડા એડ કરવાનો છે, તો જ આપણા ઢોકળા બરાબર ફૂલશે. તો સ્ટીમરમાં પાણી સરસ ઉકળી જાય એટલે આપણે બંને ઢોકળાની પ્લેટ એમાં મૂકી દઈશું અને શરૂઆતમાં ફાસ્ટ ફ્લેમ પર આપણે 5 મિનિટ અને પછીની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 5 થી 7 મિનિટ એને સ્ટીમ થવા દેવાનું છે. ટોટલ 10 થી 12 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો ઢોકળા સરસ ફૂલ્યા છે. એક ચપ્પુ નાખીને આ રીતે ચેક કરીએ તો ઢોકળા બિલકુલ પણ ચોંટતા નથી. ચપ્પુ એકદમ ક્લીન છે. તો હવે આ પ્લેટને આપણે બહાર કાઢી લઈશું. જે બીજી પ્લેટના ઢોકળા છે એ પણ સરસ સ્ટીમ થઈ ગયા છે, પણ એ પ્લેટ નીચેની હતી તો થોડું આ રીતે પાણી જે દેખાય છે એને આપણે સાફ કપડાથી લૂછી લેવાનું છે અને ઢાંકીને 1 મિનિટ આપણે હજી સ્ટીમ થવા દઈશું. 1 મિનિટ પછી ઢાંકણ ખોલીને આપણે આ ઢોકળાને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આ ઢોકળા પણ આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે, તો એને પણ આપણે બહાર લઈ લઈશું.
હવે આપણે ઢોકળાની ઉપર રેડવાનો વઘાર તૈયાર કરીશું. તો એ માટે એક વઘારિયામાં 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું અને 1 ચમચી સફેદ તલ ઉમેરીશું. 2 ચપટી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું અને 5 થી 7 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. બધું જ બરાબર ક્રેકલ થઈ જાય એટલે કે સરસ ફૂટી જાય ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે જે વઘાર છે એ થોડોક આ પ્લેટમાં એડ કરીશું અને અડધો આપણે બીજી પ્લેટમાં એડ કરીશું. તેલ અહીંયા એકદમ ઓછું લીધું છે મેં વઘાર માટેનું. તમે વધારે તેલ પણ લઈ શકો છો અને જો તમે આટલું તેલ પણ ના ખાતા હોય તો વઘાર્યા વગર એમનેમ પણ તમે આ ઢોકળા ગરમ ગરમ ખાશો તો પણ એકદમ સોફ્ટ લાગશે. તો હવે આપણે એને કટ કરી લઈએ. અહીંયા જે વઘાર છે એની અંદર મેં રાઈના દાણા એડ નથી કર્યા. જો તમને રાઈ પસંદ હોય તો તમે અડધી ચમચી રાઈ પણ એડ કરી શકો છો. તો હવે આ ઢોકળાને હું તમને બહાર કાઢીને પણ બતાવું છું. એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બન્યા છે. તમે આને બાળકોને લંચ બોક્સમાં પણ પેક કરીને આપશો તો ઠંડા થઈ ગયા પછી પણ એ આવા જ સોફ્ટ રહેશે. એકદમ સોફ્ટ રૂ જેવા અને જાળીદાર મકાઈના ઢોકળા બન્યા છે. તમે જોઈ જ શકો છો. જે બીજી પ્લેટના ઢોકળા છે એ પણ હું તમને બહાર કાઢીને બતાવું છું, પણ આ પણ એકદમ સોફ્ટ બન્યા છે. તમે પણ આ મકાઈના ઢોકળાની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે એકદમ ઝટપટ બની પણ જાય છે. અને અહીંયા મકાઈના ઢોકળા છે એટલે મેં આમાં બીજા કોઈ પણ વેજીટેબલ્સ એડ નથી કર્યા. જો તમારે તમારા મનપસંદ વેજીસ એડ કરવા હોય તો એ એડ કરીને તમે આ ઢોકળાને વધારે હેલ્ધી બનાવી શકો છો. તો અહીંયા આ ઢોકળાને મેં લસણની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. આ બંને ચટણીનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ રહે છે આ ઢોકળા સાથે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.